નમસ્તે મિત્રો, 1 જૂનથી એટલે કે આવતીકાલથી જે નિયમની અંદર ફેરફાર થશે, જેની તમારા ઉપર મોટી અસર થવાની છે, શું ફેરફાર થવાના છે તે તમામ કામની માહિતીની વાત આજના વિડીયોમાં આપણે કરવાની છે। તો થોડો ટાઈમ કાઢી આ વિડીયો પૂરો જોઈ લઈશો તો આવતીકાલથી જે ફેરફાર થશે તેની તમામની માહિતી તમને મળી જશે। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો વિડીયોની શરૂઆત કરી પહેલા ખાસ વિનંતી છે, 87% કરતાં વધુ ગુજરાતી લોકો આપણી ચેનલના વિડીયો દરરોજ જુએ છે પરંતુ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે, અત્યારે જ પ્રેસ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પણ દબાવો જેથી આ ચેનલ ઉપર જેવા વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો આગામી 1 જૂનથી કેટલાક નિયમો છે તેની અંદર ફેરફાર કરવામાં આવી રહ્યા છે। જે ફેરફાર થવાના છે તે તમામના એક એક કરીને માહિતી છે તે આજના વિડીયોમાં તમને મળી જશે। તો આ વિડીયોને પૂરો જોઈ લેજો તો તમને તમામ માહિતી મળી જાય। 1 જૂનથી ચેક દ્વારા પેમેન્ટની પદ્ધતિ છે તે બદલાશે। બેંક ઓફ બરોડાના ગ્રાહકો જ્યારે 2 લાખ કે તેથી વધુ રૂપિયાનો બેંક ચેક આપે છે ત્યારે ચેકની વિગતોની પુષ્ટિ છે તે હવે કરવામાં આવશે। ટૂંકમાં તમારે બેંક ઓફ બરોડામાં ખાતું છે ને તમે 2 લાખ કરતાં વધુ રૂપિયાનો ચેક આપો છો તો તમારા ચેકની ડિટેલ અંગે તમને મેસેજ મળી શકે છે, કોલ આવી શકે છે કન્ફર્મેશન માટે। એલપીજી સિલિન્ડરના ભાવ છે તે દર મહિનાની 1લી તારીખે વધઘટ થતા હોય છે અથવા તો સમાન રહેતા હોય છે। ટૂંકમાં 1લી તારીખે એલપીજી ગેસના બાટલાના ભાવની અંદર ફેરફાર થાય અથવા તો જૂનો ભાવ છે તે ચાલુ રહી શકે એટલે એને લગતા પણ બદલાવ થશે। ગૂગલ છે તે 1 જૂનથી મોટો ફેરફાર છે તે કરવા જઈ રહ્યું છે। હવે તમે 1 જૂન પછી ગૂગલ ફોટોસ પર અમર્યાદિત ફોટો છે તે અપલોડ નહીં કરી શકો। દરેક જીમેલ યુઝરને 15 GB સ્પેસ છે તે ફ્રી આપવામાં આવશે। આથી વધુ જગ્યાનો તમે ઉપયોગ કરશો તો તે માટે તમારે અમુક પેમેન્ટ છે તે ચૂકવવું પડશે। અત્યાર સુધી ગૂગલ અનલિમિટેડ સ્પેસ આપતું હતું પરંતુ હવે 1 જૂનથી મર્યાદિત કરી નાખ્યું છે। ગૂગલ ફોટો છે તે જીમેલના યુઝર ઉપર 15 GB સુધી ફ્રી સ્પેસની અંદર રાખી શકશો, તેથી વધુ રાખશો ફોટો તો તેના માટે ચૂકવણી કરવી પડશે। ઇન્કમ ટેક્સની વેબસાઇટ છે તે 1 જૂનથી લઈ 6 જૂન સુધી કામ કરશે નહીં, કારણ કે આવકવેરા વિભાગ કરદાતાઓની સુવિધાને ધ્યાનમાં રાખી નવું ઇન્કમ ટેક્સ ઈ-ફાઇલિંગ પોર્ટલ છે તે શરૂ કરવા જઈ રહ્યું છે। આ પોર્ટલને વેબસાઇટ છે તેનાથી સંપૂર્ણ છે તે અલગ રહેશે। તેમાં ઘણી બધી નવી સુવિધા છે તે મળશે જે પહેલાંના પોર્ટલ ઉપર ન હતી। આ નવું પોર્ટલ છે તે 7 જૂનના રોજ એક નવા ઇન્ટરફેસ સાથે લોન્ચ કરવામાં આવશે, એટલે ઇન્કમ ટેક્સની વેબસાઇટ છે તે 1 જૂનથી લઈ 6 જૂન સુધી બંધ રહેશે। પીપીએફ, એનએસસી, કેવીપી એટલે કે કિસાન વિકાસ પત્ર અને સુકન્યા સમૃદ્ધિ યોજના જેવી નાની બચત યોજના છે તેના વ્યાજ દર છે તે 3 મહિને બદલાતા હોય છે, નવા જાહેર થાય છે। તો આ બધી યોજનાનો નવો વ્યાજ દર છે તે પણ જાહેર થશે। હવે મોંઘી થશે વિમાનની મુસાફરી। ભાડાની જે લોઅર લિમિટ હતી તેનાથી 13 થી લઈ 16% જેટલો વિમાન મુસાફરીની ટિકિટની અંદર વધારો થશે। જૂન મહિનામાં કેન્દ્ર સરકાર તરફથી પણ 5 કિલો મફત અનાજ આપવામાં આવશે। જેને મે મહિનાની અંદર મફત અનાજ મળ્યું હતું તેવા લોકોને ફરી પાછું જૂનની અંદર 5 કિલો છે તે મફત અનાજ મળશે। હવે એસબીઆઈએ ખાસ એક મોટો ફેરફાર કર્યો છે। બેંક કેશ વિડ્રો સિસ્ટમ છે તેની અંદર ખાસ કરીને મોટો ફેરફાર થયો છે। હવે એસબીઆઈની કોઈપણ બ્રાન્ચમાંથી તમે 25,000થી લઈ 1 લાખ સુધીની રોકડ છે તે ઉપાડી શકશો। પહેલાં એવું હતું કે મુકુટ ચાર્જ લાગતો તમે બીજી એસબીઆઈની બ્રાન્ચમાંથી રકમ ઉપાડો જ્યાં તમારે ખાતું ન હોય ત્યાંથી, પરંતુ હવે નોન હોમ બ્રાન્ચમાંથી નહીં, તમે 25,000થી લઈ 1 લાખ રૂપિયા સુધીની રોકડ રકમ છે તે ઉપાડી શકશો। તો મિત્રો આવતીકાલથી આટલા નિયમોની અંદર ફેરફાર થશે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપી છે। તો ખાસ આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો।